બહુચર્ચિત હેડલાલ પેપરની લીકના મામલે વધુ ત્રણ આરોપીઓને પોલીસે અટકાયત કરી તો મુખ્ય સૂત્રધાર જયેશ પટેલની પણ પોલીસે અટકાયત કરી છે. ગૌણ સેવા પસંદગી દ્વારા લેવાયેલ હેડ ક્લાર્ક વર્ગ ત્રણની પરીક્ષા લેવામાં આવી હતી. યુવરાજસિંહ દ્વારા પેપર લીક થયા હોવાનો દાવો કરતા સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે 11 આરોપીઓ વિરુદ્ધ નાનજોગ ફરિયાદ દર્જ કરવામાં આવી હતી. ત્યારે પોલીસ પહેલા 8 આરોપીઓ, પછી અન્ય 3 આરોપીઓ અને આજે મુખ્ય આરોપી જયેશ પટેલ સહિત 2 વિદ્યાર્થીઓ એમ આજે પણ 3 આરોપીઓની અટકાયત કરવામાં આવી છે. તો પોલીસે અત્યાર સુધી 14 જેટલા આરોપીઓની અટકાયત કરવામાં આવી છે. તો 44.37 હજારનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે જે ઝડપાયેલ વિદ્યાર્થીઓ છે તેમની પાસેથી 12 લાખથી અને અન્ય વિદ્યાર્થી પાસેથી 5 લાખની ડિમાન્ડ કરવામાં આવી હતી. તો કોઈએ રકમ આપેલ નથી. તો આ ઉપરાંત આ ત્રણેયને આજે સાંજે કોર્ટમાં રજૂઆત કરવામાં આવશે. ત્યારબાદ પોલીસ રિમાન્ડમાં વધુ વિગતો બહાર આવે તેવી શક્યતાઓ છે. તો હજુ 2 આરોપીઓની અટકાયત બાકી છે. તે પણ 5 ટીમો દ્વારા બનાવવામાં આવી છે અને એ દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. અને હજુ પણ વધુ નામ સામે આવે તો હજુ વધુ મુદ્દામાલ અને રોકડ ઝડપાય તેવી પણ શક્યતા છે. સૈયદ સોયબ, ZSTV, હિંમતનગર. DYSP PH-20 ચલાવી રહ્યા છે અને આ તપાસમાં જુદા જુદા આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. આ જે આરોપીઓ છે એનાથી પૂછપરછ કરતા બીજા 2 કેન્ડિડેટ જે છે એ પેપર ચોરીમાં જે હતા એની ધરપકડ કરવામાં આવી છે અને એની સાથે સાથે મુખ્ય આરોપીમાં જે જયેશ પટેલ છે એની પણ ધરપકડ કરવામાં આવી છે. તો સૌથી પહેલાં જે આપણે જે જયેશ પટેલ છે એની જે ધરપકડ છે એ જે SIT જે IG સરની સૂચનાથી બનાવવામાં આવેલી છે એ સંદર્ભે ગાંધીનગરની LCB ટીમે પકડી પાડ્યો છે અને એની ધરપકડ કરવામાં આવેલ છે. એને આજે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરીને એને રિમાન્ડ મેળવવામાં આવશે. એની અત્યારે પૂછપરછ ચાલુ છે. એની પાસેથી એની ગાડી કબજે કરવામાં આવેલી છે અને જુદી જુદી જે પૂછપરછ છે બાબતો ઉપર એ અત્યારે કરવામાં આવેલ છે. એની સાથે સાથે જે 2 જે કેન્ડિડેટ છે એ કુલદીપની જે પૂછપરછ કરતા એને પાસે જે કેન્ડિડેટ બેસાડ્યા હતા એમાં જે 2 કેન્ડિડેટ જેમાં રિતેશ ઉર્ફે ચકો ભીખાભાઈ પ્રજાપતિ એ અત્યારે પરીક્ષાની પ્રિપરેશન કરે છે અને એની સાથે સાથે એને જે પરીક્ષા છે એ 12 લાખમાં એની ડીલ થઈ હતી અને એને ગાંધીનગરમાં જે એના સેન્ટર હતા એ ત્યાં જઈને પરીક્ષા આપી હતી. અને જે બીજા જે કેન્ડિડેટ છે એ રોનક મુકેશભાઈ સાધુ એ રહેવાસી હિંમતનગર એ પણ જે પરીક્ષાઓની સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરે છે અને એની સાથે સાથે એની 5 લાખમાં ડીલ થઈ હતી અને એને પણ રાત્રે એ ક્વેશ્ચન પેપર લઈને એને સોલ્વ કરેલા હતા અને એને જે એ બાબતે પુરાવા જે એકત્ર કરવામાં આવ્યા છે અને એ બંને કેન્ડિડેટની પણ ધરપકડ કરવામાં આવેલી છે અને એના પણ રિમાન્ડ મેળવવામાં આવશે. મુખ્ય આરોપી જયેશ પટેલને ક્યાંથી અટક કરવામાં આવી છે? એ જે ગાંધીનગરની જે LCB ટીમ છે એ તપાસ ટીમના જે હિસ્સા છે એને ગાંધીનગરથી એને ધરપકડ કરવામાં આવી છે. જયેશ પટેલનો મુખ્ય રોલ શું હતો સાહેબ? જે પેપર જે છે એ પેપર એમને લીધા હતા દેવલ પટેલ સાથે અને દીપક પટેલ જે છે એની સાથે લઈને એને આગળ જે દર્શનભાઈ છે એમને આપ્યા હતા અને એના જે જે સૂત્રધાર મુખ્ય સૂત્રધારની કડીમાં એક મુખ્ય આરોપી છે. કુલદીપના ઘરે કેટલા પરીક્ષાર્થીઓ બેઠા હતા એમાંથી કેટલાની અટકાયત કરી? કુલદીપ કેટલા બાકી ઘરે જે જાણવા મળે છે 4-5 જે છે એ બેસેલા હતા એમાંથી આજે 2ની ધરપકડ કરવામાં આવેલી છે. કુલદીપને ક્યાંથી પકડાયો સાહેબ? જે કુલદીપ જે છે એ તપાસ ટીમ દ્વારા ધરપકડ કરવામાં અગાઉ આવેલી છે એ પણ ગાંધીનગરથી ધરપકડ કરવામાં